મહત્વના સમાચારની જો વાત કરીએ તો કચ્છમાં અકસ્માત સર્જાયો છે. કચ્છના અંજાર સાપેડા વચ્ચે આ ભયંકર અકસ્માત સર્જાયો હતો. કચ્છમાં અકસ્માત સર્જાતા ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે ઘટનાના સ્થળે જ મોત નિપજ્યા છે. કચ્છમાં જે અકસ્માતની ઘટના બની હતી તેમાં બે જણના મોત નિપજ્યા છે. કારમાં સવાર અન્ય ત્રણ લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે અંજાર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રમાણે દિન પ્રતિદિન અકસ્માતોની ઘટના બનતી રહે છે તો કચ્છથી એક મહત્વના સમાચાર આવ્યા છે. તો અકસ્માત સર્જાયો હતો જેમાં બે વ્યક્તિના ઘટના સ્થળ પર જ મોત નિપજ્યા છે. બીજા ત્રણ જે વ્યક્તિ છે તેમને સારવાર અર્થે હાલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કચ્છ વિસ્તારના અંજાર સાપેડા વિસ્તારમાં આ ભયંકર અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે જણના ઘટના સ્થળે જ મોત નિપજ્યા છે. આપણી જોડે સંવાદદાતા પૃથ્વીરાજ જાડેજા જોડાયા છે. તો જે પૃથ્વી, આજે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે તો શું છે આ સમગ્ર ઘટના? સમગ્ર આખી જો ઘટનાની વાત કરવામાં આવે તો હાલ ત્યારે મહેશ્વરી સમાજના ઈસ્યુ જે ગણી શકાય એવા ધણી માતંગ દેવનો જે પ્રસંગ ચાલી રહ્યો છે, ત્યારે આ જે લોકો છે પાંચ જણ જે ઇકો ગાડીમાં હતા એ પ્રસંગ પૂરો કરીને જ્યારે પાછા ફરી રહ્યા હતા ત્યારે રતનાલની બાજુમાં વળાંક પાસે ટ્રક અને ઇકો ગાડીનો અકસ્માત થયો, જેમાં ઘટના સ્થળે જ બે જણાનું મોત થયું છે અને બાકીના ત્રણ પણ અતિ સિરિયસ ગણી શકાય એવા છે અને તેમને અત્યારે અંજારની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે પૃથ્વી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. કચ્છના જે અંજાર સાપેડા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, બે જણના જ ઘટના સ્થળે મોત નિપજ્યા હતા. ત્રણ વ્યક્તિઓ હતા તે ઈજાગ્રસ્ત થયા છે, તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.